હેલો ફ્રેન્ડ્સ, વેલકમ ટુ હોમ ફૂડ રેસિપીઝ. આજે આપણે બનાવીશું લગ્ન પ્રસંગમાં કેટરિંગવાળા બનાવે છે એવા જ લાઈવ ઢોકળા. આ લાઈવ ઢોકળા ખાવામાં ખૂબ જ ટેસ્ટી લાગે છે અને એકદમ સોફ્ટ અને સ્પોન્જી બને છે. તમે અહીંયા જોઈ જ શકો છો કે ઢોકળા એકદમ સોફ્ટ બન્યા છે. આ ઢોકળા સાથે સર્વ કરી શકાય એવી 2 જાતની સ્પેશિયલ ચટણી પણ આપણે બનાવીશું, જેનાથી એનો સ્વાદ 4 ગણો વધી જશે. તો ચલો એને બનાવવાનું શરૂ કરીએ. સૌથી પહેલાં તો આપણે એ માટે દાળ ચોખા પલાળી લઈશું. તો એક વાસણમાં આપણે 1/3 કપ જેટલી અડદની દાળ ઉમેરીશું. 1/3 કપ જેટલી જ આપણે પીળી મગની મોગર દાળ ઉમેરીશું. 1/3 કપ જેટલા જ આપણે એમાં ચોખા ઉમેરીશું. 1/3 કપ કરતાં થોડી ઓછી એટલે કે 1/4 કપ જેટલી આપણે એમાં ચણાની દાળ ઉમેરીશું. ચણાની દાળ અહીંયા થોડી ઓછી લેવાની છે અને બાકીની બંને દાળ અને ચોખાનો રેશિયો આપણે સરખો રાખ્યો છે. હવે આપણે એમાં થોડુંક પાણી ઉમેરીશું અને 3 થી 4 વખત એને મસળીને આપણે ધોઈ લેવાના છે, જેથી દાળ ચોખામાં જેટલો પણ પાવડર હોય નીકળી જાય અને દાળ ચોખા આપણા એકદમ સાફ થઈ જાય. દાળ ચોખા બધું અહીંયા પાવડરવાળું છે, તો સરસ એને મસળીને 2 થી 3 વખત હું પાણી બદલીને હજી એને ધોઈ લઈશ, જેથી એકદમ સાફ થઈ જાય. તમે જોઈ જ શકો છો કે પાણી કેટલું ગંદુ નીકળ્યું છે. તો હજી 2-3 વખત એને હું પાણી બદલીને આ જ રીતે ધોઈ લઈશ. 3 થી 4 વખત મેં દાળ ચોખાને પાણીથી સરસ ધોઈ લીધા છે. હવે આપણે એમાં દાળ ચોખા ડૂબે એટલું સાફ પીવાનું પાણી ઉમેરીશું અને 4 થી 5 કલાક માટે આપણે એને પલળવા દઈશું. 5 કલાક પછી તમે જોઈ શકો છો કે દાળ ચોખા આપણા સરસ પલળીને ફૂલી ગયા છે. જો તમે દાળનો એક દાણો લઈને આ રીતે તોડીને જોશો તો આરામથી 2 ભાગમાં તૂટી જાય છે. તો હવે એનું બધું જ પાણી આપણે નિતારી લઈશું અને પાણી નિતારીને આપણે એને એક મોટા મિક્સર જારમાં એડ કરીને પીસી લઈશું. દાળ ચોખા ક્વોન્ટિટીમાં વધારે છે, તો એક જ વખતમાં બધું મિક્સરમાં નહીં આવી શકે, એટલે આપણે 2 બેચમાં કરીને એને પીસીશું. પીસવા માટે આપણે ખાટું દહીં કે ખાટી છાશ લેવાની છે. તો અહીંયા મેં અડધો કપ ખાટી છાશ લીધી છે, એમાંથી બસ 1/4 કપ જેટલી છાશ અત્યારે એડ કરીશું. બાકીને આપણે બીજી બેચમાં એડ કરીને પીસવાનું છે. તો અહીંયા મેં સહેજ અધકચરું રહે એ રીતે એને પીસ્યું છે. એકદમ વધારે અધકચરું પણ નહીં અને એકદમ પેસ્ટ પણ નહીં, એ રીતે એને પીસ્યું છે. જો તમે ખીરુંને હાથમાં લઈને ચેક કરશો તો બારીક રવો હોય એ રીતનું એનું ટેક્સચર છે. ઇડલી ઢોસાનું જે ખીરું બનાવીએ છીએ એ રીતનું આપણે એને પીસ્યું છે. તો હવે બધું જ ખીરું આપણે એક બાઉલમાં કાઢી લઈએ. હવે જે બાકી વધેલા દાળ ચોખા છે એને પણ આપણે સેમ મિક્સર જારમાં એડ કરીને બાકીની છાશ એડ કરીને એને પણ પીસી લેવાનું છે. છાશ એકદમ ખાટી હોય એવી જ લેવાની છે. જો મોડી છાશ લેશો તો આ ઢોકળાનો સ્વાદ સારો નહીં આવે. બાકીનું ખીરું પણ મેં સેમ એ જ રીતે બાઉલમાં આ રીતે કાઢી લીધું છે. અડધો કપ પાણી મેં મિક્સર જારમાં એડ કરીને એને પણ ખીરુંમાં એડ કરી લીધું છે. હવે સરસ આપણે ખીરુંને એક વખત મિક્સ કરી લઈએ. ખીરુંની જે કન્સિસ્ટન્સી છે એ મીડિયમ રાખવાની છે, એકદમ પતલી પણ નહીં અને વધારે ગાઢી પણ નહીં. તો અહીંયા મને ખીરું થોડું ગાઢું લાગે છે, તો આની અંદર હું 1/4 કપ એટલે કે 5 કપ જેટલું પાણી બીજું એડ કરીને મિક્સ કરી લઉં છું. ટોટલ આપણે અડધો કપ છાશ અને 1/4 કપ જેટલું પાણી યુઝ કર્યું છે. હવે ખીરુંની કન્સિસ્ટન્સી એકદમ પરફેક્ટ લાગે છે. તો હવે એની અંદર આપણે 1 થી 1.25 ચમચી જેટલું મીઠું ઉમેરીશું. સ્વાદ મુજબ મીઠું એડ કરવાનું છે. 1/4 ટીસ્પૂન એટલે કે 5 ચમચી આપણે હળદર ઉમેરીશું અને 2 ટેબલસ્પૂન જેટલી આપણે એમાં ફ્રેશ આદુ, લસણ અને લીલા મરચાંની પેસ્ટ એડ કરીશું. પેસ્ટ આ રીતે ફ્રેશ જ લેશો તો ટેસ્ટ ખૂબ જ સરસ આવે છે. હવે સરસ આપણે બધી વસ્તુને મિક્સ કરી લઈએ. જો તમારી પાસે દહીં કે છાશ વધારે ખાટું ના હોય તો તમારે આમાં 5 ચમચી લીંબુના ફૂલ એડ કરવાના છે. મેં અહીંયા એકદમ ખાટી છાશ લીધી હતી, તો મેં લીંબુના ફૂલ નથી એડ કર્યા. હવે અહીંયા એક મેં બાઉલ લીધો છે, એમાં આપણે થોડું ખીરું એડ કરી લઈએ. આટલા ખીરુંમાંથી 3 પ્લેટ લાઈવ ઢોકળા બનશે, તો 1 પ્લેટ જેટલું ખીરું અત્યારે મેં બાઉલમાં એડ કર્યું છે. એમાં આપણે થોડો ઈનો એડ કરીએ. એક પેકેટમાં 1 ચમચી જેટલું ઈનો આવે છે, તો થોડો ઈનો એડ કરીને બાકીનો ઈનો આપણે બાકીની 2 પ્લેટમાં એડ કરીશું. તો એક પ્લેટને જ આપણે ઈનો એડ કરીને તૈયાર કરવાની છે. ઢોકળાની જે પ્લેટ છે એને પણ આપણે આ રીતે તેલ લગાવીને ગ્રીસ કરી લઈએ, જેથી ઢોકળા જે છે એ બન્યા પછી બિલકુલ પણ ચોંટે નહીં. અને સ્ટીમરમાં પાણી પણ મેં ઉકળવા માટે મૂકી દીધું છે. હવે આપણે બધું જ ખીરું એમાં એડ કરી દઈશું. એકસાથે હું 2 પ્લેટ જેટલા ઢોકળા બનાવું છું, જેથી બનવામાં વાર પણ ના લાગે. ખીરુંને સરસ આપણે પ્લેટમાં આ રીતે ફેલાવી લઈએ અને ઉપર આપણે થોડું કાશ્મીરી લાલ મરચું પાવડર ભભરાવી દઈશું. જો તમારે તીખું લાલ મરચું સ્પ્રિંકલ કરવું હોય તો પણ કરી શકો છો. તો સ્ટીમરમાં પાણી સાથે મેં અડધો ટુકડો લીંબુનો પણ એડ કરી દીધો છે, જેથી ઢોકળા બન્યા પછી વાસણ જે છે સફેદ ના થઈ જાય. તો હવે બંને પ્લેટ આપણે ઢોકળાની એમાં મૂકી દઈશું અને ઢાંકીને શરૂઆતમાં મીડિયમ ફ્લેમ પર 5 મિનિટ અને બાકીની 5 મિનિટ આપણે સ્લો ફ્લેમ પર એને સ્ટીમ કરીશું. ટોટલ 10 મિનિટ પછી આપણે ઢાંકણ ખોલી લઈશું અને એક ચપ્પુની મદદથી આપણે ઢોકળાને ચેક કરી લઈએ. તમે જોઈ શકો છો ચપ્પુ અહીંયા એકદમ ક્લીન બહાર આવ્યો છે, મતલબ કે ઢોકળા સરસ સ્ટીમ થઈ ગયા છે. તો હવે આપણે એને બહાર કાઢી લઈએ.
જે બીજી પ્લેટના ઢોકળા છે એ પણ સરસ સ્ટીમ થઈ ગયા છે, પણ ઉપર જે થોડું આ રીતનું પાણી દેખાય છે અને આપણે સાફ કપડાની મદદથી લૂછી લઈએ. આ પ્લેટ સૌથી નીચે હોય છે તો થોડું આ રીતે ઉપર પાણી રહેશે જ, પણ આપણે જ્યારે એને ચપ્પુથી ચેક કરીશું તો ઢોકળા આપણા સરસ સ્ટીમ થઈ ગયા છે. તો જ્યારે ઢોકળા ગરમ હોય ત્યારે જ આપણે ઉપર આ રીતે એના પર સિંગ તેલ લગાવી દઈશું, જેથી ઉપરથી પણ ઢોકળા આપણા એકદમ સોફ્ટ રહેશે. કારણ કે આ જે લાઈવ ઢોકળા છે એને વઘારવામાં નથી આવતા, એમનેમ જ એને સર્વ કરવામાં આવે છે. તો ગરમ ગરમ ઉપર જ તમારે થોડું આ રીતે સિંગ તેલ લગાવી દેવું. ઢોકળા જ્યારે થોડા ઠંડા થઈ જાય ત્યારે આપણે ચપ્પુથી એને સ્ક્વેર પીસીસમાં કટ કરી લઈએ. લગ્ન પ્રસંગમાં જ્યારે આ લાઈવ ઢોકળા બને છે ત્યારે ફક્ત એ લોકો એમાં લીંબુના ફૂલ જ એડ કરે છે ખટાશ માટે, પણ ઘરે આપણે એને ખાટું દહીં ઉમેરીને બનાવશું તો એ હેલ્ધી પણ રહેશે અને એ જ સ્વાદના લાઈવ ઢોકળા આપણે બનાવી શકીએ છીએ. તો તમે જોઈ જ શકો છો ઢોકળા આપણા કેટલા સોફ્ટ અને સ્પોન્જી બન્યા છે. તમે પણ આ ઢોકળાને ચોક્કસથી ટ્રાય કરજો, ઘરમાં બધાને ખૂબ જ પસંદ આવશે. અને આ રીતે આપણે થોડા એને પતલા જ બનાવવાના છે, કારણ કે લગ્ન પ્રસંગમાં પણ આ ઢોકળા જ્યારે તમે બહાર પણ સ્ટ્રીટ સ્ટાઇલમાં ખાતા હોય તો આ રીતે પતલા જ હોય છે. તો હવે આ બધા જ ઢોકળાને આપણે એક પ્લેટમાં સર્વ કરી લઈએ. ઢોકળા સાથે ખાવા માટે આપણે અહીંયા 2 જાતની સ્પેશિયલ ચટણી પણ બનાવીશું, કારણ કે ચટણી વગર એને ખાવાની મજા નથી આવતી. તો એક પ્લેટની અંદર આપણે બધા જ ઢોકળા લઈ લઈએ. તમે આ ઢોકળાને બાળકોના લંચ બોક્સમાં પણ આપી શકો છો, એ ખૂબ જ હેલ્ધી હોય છે. હવે આપણે ચટણી બનાવવા માટે એક નાના મિક્સર જારમાં 1/3 કપ જેટલા લીલા ધાણા એડ કરીએ. ધાણાને મેં અહીંયા બરાબર ધોઈને જ ઉમેર્યા છે. 10 થી 12 આપણે એમાં ફુદીનાના પાન ઉમેરીશું. જો તમારી પાસે ફુદીનો ના હોય તો તમે સ્કીપ કરી શકો છો. 10 થી 12 આપણે મીઠા લીમડાના પાન ઉમેરી દઈએ. 7 થી 8 લસણની કળી, 1/4 ઇંચનો એટલે કે પા ટુકડો આદુનો અને 3 થી 4 લવિંગિયા તીખા લીલા મરચાં એડ કરીશું. 7 થી 8 ટુકડા આપણે એમાં કેપ્સિકમ ઉમેરીશું. કેપ્સિકમથી ચટણીનો ટેસ્ટ અને કલર બંને સરસ આવે છે. 1 ચમચી જેટલી આપણે એમાં ખાંડ ઉમેરીશું. આ જે ગ્રીન ચટણી છે એ ખાટી મીઠી અને તીખી હોય છે, તો ખાંડ ચોક્કસ ઉમેરવી. 1 ટેબલ સ્પૂન જેટલો એમાં લીંબુનો રસ ઉમેરી દઈએ. હવે આપણે જે ઢોકળા બનાવ્યા હતા એ સાઈડથી જે સાઈડના ટુકડા હોય છે એવા મેં 5 ટુકડા અહીંયા લીધા છે. આ રીતે તોડીને આપણે એડ કરી દઈએ. આનાથી ચટણીનું બાઇન્ડિંગ અને સ્વાદ બંને ખૂબ જ સરસ આવે છે. સ્વાદ મુજબ એમાં આપણે મીઠું ઉમેરી દઈએ અને 2 ટેબલ સ્પૂન પાણી ઉમેરીને આપણે સરસ એને પીસી લઈએ. અહીંયા મેં સરસ બધી જ વસ્તુને પીસી લીધી છે, પણ ચટણી તમે જોઈ શકો છો અહીંયા ખૂબ જ વધારે પડતી ગાઢી છે અને ઢોકળા સાથે ખાવા માટે આ ચટણી બનાવીએ છીએ તો થોડી પતલી જ રાખીશું. તો આપણે એમાં 2 થી 3 ટેબલ સ્પૂન જેટલું પાણી ઉમેરીને ફરીથી એને સરસ આપણે પીસી લઈએ. કન્સિસ્ટન્સી છે તમારે તમારા અકોર્ડિંગ રાખવાની છે. હવે તમે જોઈ શકો છો કે આપણી લાઈવ ઢોકળાની ખાટી મીઠી તીખી ગ્રીન ચટણી બનીને તૈયાર છે. તો હવે આપણે બીજી ચટણી બનાવી લઈશું. ફરીથી એ જ મિક્સર જાર મેં બરાબર ધોઈને લઈ લીધું છે. એમાં આપણે 15 કળી લસણની ઉમેરીશું. 1.5 ટેબલ સ્પૂન જેટલી આપણે એમાં સોલ્ટેડ પીનટ્સ એટલે કે ખારી સિંગ ઉમેરીશું. કલર માટે આપણે એમાં 1 ટેબલ સ્પૂન એટલે કે 1 મોટી ચમચી કાશ્મીરી લાલ મરચું પાવડર ઉમેરીશું. તીખાસ માટે 1 ચમચી તીખું લાલ મરચું ઉમેરીશું. અડધી ચમચી જેટલી આપણે એમાં ખાંડ ઉમેરીશું. સ્વાદ મુજબ મીઠું ઉમેરીશું. 1/4 ટીસ્પૂન એટલે કે 5 ચમચી હિંગ ઉમેરીશું. હવે અહીંયા મેં એક નાની સાઇઝનું 40 ગ્રામની આસપાસ ટામેટું લીધું છે. એ આપણે આ રીતે નાના ટુકડામાં કટ કરીને એમાં એડ કરી દઈએ. ટામેટાથી ચટણીનો સ્વાદ પણ સરસ આવશે અને ચટણીની જે ક્વોન્ટિટી છે એ પણ વધશે. તો ટામેટું તમે ચોક્કસ એડ કરજો, એકદમ ટેસ્ટી ચટણી બને છે. હવે એને પીસી લઈએ. તો અહીંયા મેં પાણી ઉમેર્યા વગર જ આ ચટણીને પીસી છે, કારણ કે ટામેટાની લીધે જે ચટણી જે છે એમાં પાણી ઉમેરવાની જરૂર નથી પડી. હવે મેં ગેસ ઉપર એક પેન મૂક્યું છે. એમાં 2 ટેબલ સ્પૂન જેટલું તેલ ઉમેરીને ગરમ કરી લઈએ. તેલ ગરમ થાય એટલે પીસેલી બધી જ આપણે ચટણી અંદર એડ કરી દઈશું અને ધીમા તાપે 3 થી 4 મિનિટ માટે આપણે એને કૂક કરવાનું છે, જેથી લસણ અને ટામેટાનું જે કચાશ હોય, કાચો સ્વાદ હોય એ પણ નીકળી જાય. તો મિક્સર જારની અંદર જ મેં 1/4 કપ એટલે કે પા કપ જેટલું પાણી એડ કર્યું છે, એ પણ આપણે બધું જ પેનમાં એડ કરી દઈએ. હવે તેલ અલગ ના થાય ત્યાં સુધી ધીમા તાપે આપણે આને 3 થી 4 મિનિટ માટે કૂક કરીએ. 3-4 મિનિટ ધીમા તાપે કૂક કર્યા પછી તમે જોઈ શકો છો કે આપણી લસણ ટામેટાની ચટણી બનીને તૈયાર છે. થોડી જો તમને વધારે પતલી જોઈતી હોય તો થોડું પાણી હજી પણ એડ કરીને તમે એની કન્સિસ્ટન્સી એડજસ્ટ કરી શકો છો. તો જો તમને મારી આજની આ લાઈવ ઢોકળા અને બંને ચટણીની રેસીપી પસંદ આવી હોય તો મારા વિડીયોને લાઇક કરી, શેર કરી, ચેનલને સબસ્ક્રાઇબ જરૂરથી કરજો. પાસે આવેલા બેલ આઇકનને પણ દબાવજો, જેથી તમને મારા દરેક નવા વિડીયોની નોટિફિકેશન મળતી રહે. અને જો તમારે મારી આ જ રેસીપી હિન્દીમાં જોવી હોય તો મારી હિન્દી ચેનલ ઉપર જઈને જોઈ શકો છો. જેની લિંક મેં વિડીયોની નીચે ડિસ્ક્રિપ્શન બોક્સમાં આપી છે.
તો મળીએ નેક્સ્ટ વિડીયોમાં. ત્યાં સુધી આવજો.